કેટલાય રોગોનો આ એક જડીબુટ્ટીમાં આસાન ઉપાય। નમસ્કાર મિત્રો, ઘરેલું ઉપચારમાં આપનું સ્વાગત છે। ચેનલની અંદર જે પણ લોકો નવા છે તે લાલ બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવી અવારનવાર તમને અવનવી માહિતી મળતી રહે। આજે આપણે વાત કરી રહ્યા છીએ ભોરીંગણી। ભોરીંગણી છે એ કેવી હોય છે અને ક્યાં ઉગે છે અને એનો શું ફાયદો, એના વિશે આપણે વાત કરી રહ્યા છીએ। તો ભોરીંગણીની વાત કરીએ તો પડતર જમીનની અંદર નદીના કિનારા ઉપર ભોરીંગણી મોટા ભાગમાં તમને જોવા મળતી હોય છે। તેનો વેલો જમીન ઉપર પથરાયેલો હોય છે, એટલે જમીનને આમ એકદમ હાવ જમીનને અડી અને એનો વેલો હાલતો હોય છે। તેના પાન રીંગણાના પાન જેવા હોય છે, એટલે રીંગણી હોય છે એના પાન જેવા હોય છે, સેમ જ ભોરીંગણીના પાન હોય છે। એટલા માટે તો એનું નામ ભોરીંગણી પાડવામાં આવેલું છે। તેના પાન ઉપર પુષ્કળ કાંટા હોય છે, જ્યારે રીંગણીના પાન ઉપર કાંટા હોતા નથી। તેને સંસ્કૃતની અંદર કંટકારી કહેવામાં આવે છે, એટલે કે કાંટાવાળી કહેવામાં આવે છે। તેને મજાના ફૂલ થાય છે, જેમાં પીળા પુષ્કેર રસ હોય છે અને અરીઠા જેવા ગોળ લીલા ફળ થાય છે। તે પાકીને સુકાઈ જતા પીળો પડે છે। તેના ઉપર સફેદ રેખાઓ હોય છે। ભોરીંગણી ગરમ છે, તેથી તે કફના રોગોમાં અત્યંત ઉપયોગી છે। ભોરીંગણીના મૂળિયા અથવા તો ભોરીંગણીના પાંદડા લઈ અને તમે ઉકાળી અને એ રસ પીવો તો તમે સવાર સાંજ 2 ટાઈમ અડધો કપ પીશો તો તમને શરદી, ઉધરસ, કફ એમાં ખૂબ જ રાહત મળશે। સાથે સાથે તેના લીલા કે સૂકા પાનને કચરા ખાંડી અને ઉકાળો કરી અને ખાવાથી શ્વાસ, સસણી અને કફવાળી ઉધરસ, મોટી ઉધરસ, કફમાં લોહી પડતું હોય તે દરેક વસ્તુ બંધ થઈ જાય છે। સાથે સાથે સાંધાના દુખાવા હોય, કોઈ પણ લોકોને કમરના દુખાવા હોય કે કોઈ પણ નસ દબાવવાથી દુખાવો થતો હોય, તેવા સંજોગોની અંદર જો ભોરીંગણીના મૂળિયા આવે છે, એ મૂળિયાને રાત્રે તમે સૂતી વખતે 1 ગ્લાસની અંદર પલાળી દો, 2-3 કટકા નાના 1 ઇંચના, અને સવારે ઉઠી અને ઉકાળી અને એ પાણી નહીંના કોઠે પીશો। 15 થી 20 દિવસ માટે પીશો એટલે ગમે એવી નસની અંદર લોહી જામી ગયું હશે તે પણ સારું થઈ જશે, અને ગમે એવો દુખાવો હશે એમાં 110% તમને રાહત મળશે। આશા રાખું વિડીયો ગમ્યો હોય તો વધારેથી વધારે લોકોને શેર કરજો અને વધારેથી વધારે લોકો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે। થેન્ક યુ વેરી મચ। તમારા બધાનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે ઈશ્વર પાસે પ્રાર્થના।